ઉના તાલુકાના ગ્રામ્યજનોએ સનખડાથી ખત્રીવાડા જતા રસ્તા ગામની 2 કિલોમીટર માલણ નદીની બાજુમાં રસ્તા ઉપર પુલ બનાવેલ છે કે પુલ ખરેખર ખોટો અને ગેરવ્યાજબી છે। પુલ માલણ નદી ઉપર બનાવવો જોઈએ તેવી માંગણી સાથે સનખડા માલણ ગ્રામજનોએ ખોટી જગ્યાએ પુલ બનાવવા અંગે ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ઉગ્ર રજૂઆત કરી હતી। આવેદનપત્ર જે અમે સનખડા ગામના તાલુકાનો આવેલ છે ત્યાં પુલનો પ્રશ્ન છે જી જી જેની અંદર પુલથી પાણી જે નીકળવું જોઈએ નથી નીકળતું જી જી એના કારણે પુલમાં કંઈ પણ ફેરફાર કરી અને ખેડૂતને રાહત થાય તે માટે અમે આવેદન સમસ્યા છેલ્લા અંદાજિત 7 વર્ષથી તો હશે। જે પુલ છે નદીથી 200 ફૂટ દૂર છે તેથી પાણીનો નિકાલ થતો નથી। આપ ક્યાં પુલની માંગણી કરો છો? અમે જે કરીએ સનખડા ખત્રીવાડા વચ્ચે જે માલણ નદી આવી છે તે પુલનો। ને આજની જો સર્વે જે તમે કહો છો આવેદન તો લખ્યું છે સર્વે છે એ ક્યાંનું સર્વે કરી ગયા છે અધિકારીઓ? સર્વે જે નદીની એક્ઝેક્ટ સેન્ટરમાં કરવું જોઈએ એને બદલે 200 ફૂટ દૂર સર્વે કરી અને પુલ ઊભું કરેલું છે। સનખડા અને ખત્રીવાડા વચ્ચેનો રોડ છે એની વચ્ચે માલણ નદી ઉપર આવેલા પુલ ઉપર ખોટું બાંધકામ નાળું બનેલું છે બાજુમાં એના વિશે આવેદનપત્રમાં લગભગ 200 લોકો પુલનું જે સર્વે કરવાનું હતું તે નદી ઉપર કરવાનું હતું એને બદલે 200 ફૂટ દૂર સર્વે થયેલું છે। જી જી અત્યારે પુલ ક્યાં માંગી છે આપણે? ખત્રીવાડા રોડ ઉપર જે માલણ નદીની બાજુમાં પુલ બનાવવાનો છે ને તે